સ્વાધ્યાય 2.2 ની અંદર જોઈએ તો સ્વાધ્યાય 2.2 ની અંદર જતા પહેલા આપણે ધ્યાન રાખવા જેવી બાબતો જોઈ લઈએ। તો આ એક્સરસાઇઝ જોતા પહેલા આપણને ત્રિકોણમિતીય વિધેયો એટલે કે 11મા ધોરણના ચેપ્ટરના ફોર્મ્યુલા યાદ હોવા જોઈએ। જો એ ફોર્મ્યુલા યાદ હશે તો આપણને આ એક્સરસાઇઝ આરામથી આવશે અને આપણે આની અગાઉ જોયેલા ફંડા એન્ડ પ્રોપર્ટીઝ પણ આપણને યાદ હોવી જોઈએ। મેઇન મહત્વની વાત એ છે કે એને કઈ રીતે એપ્લાય કરવી। તો એક્ઝામ્પલ નંબર 1 તરફ જઈએ તો અહીંયા આપણને આપેલું છે 3 sin inverse x sin inverse 3x - 4x³ બરાબર। તો આપણે આના RHS થી શરૂઆત કરીએ છીએ એક્ઝામ્પલને ગણવાની। તો પ્રથમ આપણને આપેલું છે sin inverse 3x - 4x³। તો અહીંયા વિચારીએ તો આ કંઈક ફોર્મ્યુલા બની રહ્યું છે અને તમારે આ ટાઈપનું કંઈક ફોર્મ્યુલા આવી ચૂકેલું છે। કઈ જગ્યાએ આવી ચૂકેલું છે? તો હા, 11મા ધોરણની અંદર આવી ચૂકેલું છે। જો હું x ની જગ્યાએ કેટલા મૂકું, sin θ મૂકું તો આ કોનો ફોર્મ્યુલા બનશે? sin 3θ નો ફોર્મ્યુલા બનશે। તો એનું ફોર્મ્યુલા કઈ રીતનું હશે? 3 sin θ - 4 sin³ આ ફોર્મ્યુલા બનતું હોય એવું દેખાઈ રહ્યું છે। તો આપણે x ની જગ્યાએ શું સપોઝ કરી લઈએ? તો આપણે x ની જગ્યાએ sin θ સપોઝ કરી લઈએ। તો ધારો કે x કેટલા લઈ લઈએ? તો x sin θ લેતા। જો sin θ લેવામાં આવે તો આ sin ની આ સાઈડ આવશે તો અહીંયા શું લખાશે? તો sin inverse x θ। તો એવું માની શકાય। તો θ શું થશે? sin inverse x। તો આપણે x sin θ ની વેલ્યુ આની અંદર મૂકી દઈએ તો અહીંયા શું વધશે? તો અહીંયા વધશે sin inverse 3 sin θ - 4 sin³ આ રીતનું લખી શકાશે। તો આ ફોર્મ્યુલા બેઠું જ લખી નાખીએ। કોનું ફોર્મ્યુલા છે? sin 3θ નું ફોર્મ્યુલા છે। તો અહીંયા શું લખાશે? sin inverse sin 3θ આ રીતનું લખી શકાશે। હવે મેઇન મહત્વની વાત એ કે sin inverse અને અહીંયા sin આપેલું છે, બ્રેકેટ ની અંદર 3θ આપેલું છે। તો 3θ ને આપણે બ્રેકેટમાંથી ઓપન કરવો હોય તો એ 3θ કોની વચ્ચે હોવો જોઈએ? તો ક્લોઝ ઇન્ટરવલ -π/2 to +π/2 ની વચ્ચે હોવો જોઈએ। તો અહીંયા આપણને લિમિટ આપેલી છે કે -1/2 to 1/2 ની વચ્ચે x આપેલો છે, એટલે કે એનો મતલબ એ કે -1/2 < x < 1/2 ની વચ્ચે આપેલો છે। તો હું અહીંયા બધી બાજુ sin inverse વડે મલ્ટીપ્લાય કરું છું અને આને θ ની અંદર કન્વર્ટ કરવાનો પ્રયત્ન કરું છું અને આપણે ચેક કરવું છે કે a થી θ એટલે આપણો θ કયો છે? અહીંયા 3θ છે। આપણો 3θ કોની વચ્ચે હોવો જોઈએ? તો 3θ હોવો જોઈએ ક્લોઝ ઇન્ટરવલ -π/2 to +π/2 ની વચ્ચે હોવો જોઈએ। તો એની અંદર કન્વર્ટ કરવા માટે હું અહીંયા sin inverse વડે મલ્ટીપ્લાય કરું છું તો અહીંયા લખાશે sin inverse 1/2, અહીંયા વચ્ચે sin inverse x અને અહીંયા લખાશે sin inverse 1/2 આ રીતનું લખી શકાશે। તો sin inverse 1/2 નો આન્સર કઈ જગ્યાએ આવશે? તો -π/6 લખી શકાય। એન્ડ sin inverse x શું સપોઝ કરેલું હતું? θ। તો અહીંયા કેટલા લખી નાખીએ? θ લખી નાખીએ અને અહીંયા કેટલા લખાશે? sin inverse 1/2 એટલે લખાશે π/6। હવે હું અહીંયા શું કરું છું કે 3θ આપેલું છે તો 3 વડે મલ્ટીપ્લાય કરું છું। તો 3 વડે મલ્ટીપ્લાય કરીશું તો અહીંયા શું લખાશે? તો અહીંયા વધશે π/2 બરાબર। 3 * 2 = 6 એટલે 3 વડે કટ થશે। અહીંયા શું વધશે? 3θ વધશે અને અહીંયા શું લખાશે? π/2 એટલે કે અલ્ટિમેટલી આપણું આન્સર -π/2 to +π/2 ની વચ્ચે જ આવે છે। એટલે એવું કહી શકાય કે જે 3θ મળે છે એ 3θ કોની વચ્ચે છે? તો 3θ આખા belongs to close interval -π/2 to +π/2 ની વચ્ચે છે એવું કહી શકાય। તો એની વચ્ચે હોવાથી આપણો જવાબ શું આવશે? અહીંયા 3θ ડાયરેક્ટ આપણે લખી શકીએ બીકોઝ એ 3θ કોની વચ્ચે છે? ક્લોઝ ઇન્ટરવલ -π/2 to +π/2 ની વચ્ચે છે। હવે આપણે શું મૂકી દઈએ? θ ની વેલ્યુ મૂકી દઈએ પાછી। કેમ કે આપણને જે રકમ આપેલી હતી એ રકમ કયા ફોર્મની અંદર હતી? x ફોર્મની અંદર હતી। તો લાસ્ટ ની અંદર આપણે આન્સર પણ x ફોર્મની અંદર લખવો પડશે। તો θ શું લખાશે? અહીંયા લખાશે sin inverse x શું થશે? LHS। જે વસ્તુ આપણે પ્રૂવ કરવાની હતી એ વસ્તુને આપણે પ્રૂવ કરી શકીએ। એક્ઝામ્પલ 2 તરફ જઈએ તો અહીંયા આપણને આપેલું છે 3 cos inverse x cos inverse 4x³ - 3x।
તો આ એક્ઝામ્પલ ને સોલ્વ કરવાનો છે. તો મહત્વની વાત એ છે કે આમાં કયું ફોર્મ્યુલા બની રહ્યું છે પહેલા એ થિંકિંગ કરવું પડશે. તો આપણને એવું લાગે છે કે RHS થી શરૂઆત કરીએ તો LHS આરામથી આવી શકે. આપણે શરૂઆત RHS થી કરીએ છીએ. તો RHS ઇઝ ઇક્વલ ટુ આપણને આપેલું છે cos ઇનવર્સ 4x³ - 3x, બરાબર. તો આ ટાઈપનું કંઈક ફોર્મ્યુલા આપણે 11મા ધોરણની અંદર જોઈ ચૂકેલા છીએ. કયા ટાઈપનો ફોર્મ્યુલા હોઈ શકે? તો અહીંયા x ઇઝ ઇક્વલ ટુ જો હું cos θ લઉં તો આ ફોર્મ્યુલા બને છે cos 3θ નો ફોર્મ્યુલા. cos 3θ નો ફોર્મ્યુલા આ રીતનો આવે 4 cos³ θ - 3 cos θ, બરાબર. હવે તો આપણે આના x બરાબર શું સપોઝ કરવા પડશે? તો x ઇઝ ઇક્વલ ટુ આપણે સપોઝ કરવા પડશે તો x ઇઝ ઇક્વલ ટુ cos θ મૂકી દઈએ. તો અહીંયા શું લખાશે? તો ધારો કે x ઇઝ ઇક્વલ ટુ કેટલા લઈ લઈએ? cos θ લઈ લઈએ. તો θ ઇઝ ઇક્વલ ટુ કેટલા થશે? તો આ cos ઇઝ ઇક્વલ ટુ ની આ સાઈડ આવશે. તો θ ઇઝ ઇક્વલ ટુ આપણે cos ઇનવર્સ x આ રીતનું લખી શકીએ. હવે આપણે x ઇઝ ઇક્વલ ટુ cos θ મૂકી દઈએ તો અહીંયા શું લખાશે? અહીંયા લખાશે cos ઇનવર્સ 4 cos³ θ - 3 cos θ આ રીતનું લખાશે. તો અહીંયા આપણે ફોર્મ્યુલા બનાવી દઈએ. આ ફોર્મ્યુલા કોનું લખાશે? તો cos 3θ નું. તો cos ઇનવર્સ અહીંયા આપણે લખી શકીએ cos 3θ. હવે આપણે એ ચેક કરવું પડશે કે 3θ આપણા વિસ્તારની અંદર આવે છે કે નહીં. એટલે કે cos ઇનવર્સ નો આન્સર કોની વચ્ચે આવવો જોઈએ? 0 to π ની વચ્ચે આવવો જોઈએ, બરાબર. તો 3θ ને આપણે ચેક કરવા પડશે અને જો નહીં આવતા હોય તો આપણે એને બનાવવા પડશે. તો આપણને અહીંયા લિમિટ આપેલી છે x belongs to close interval 1/2 to 1, બરાબર. તો અહીંયા આપણે લખી નાખીએ 1/2 less than or equal to x less than or equal to 1, બરાબર. હવે હું અહીંયા cos ઇનવર્સ વડે મલ્ટીપ્લાય કરું છું. તો cos ઇનવર્સ વડે મલ્ટીપ્લાય કરીશ ને તો અહીંયા આ જે સાઇન છે ને એ ચેન્જ થઈ જશે. કેમ કે આ જે ફંક્શન છે તે કેવું ફંક્શન છે? ડિક્રીઝિંગ ફંક્શન છે. એટલે કે આને કહી શકાય ઘટતું વિધેય, બરાબર. ઘટતું વિધેય કેમ ખબર પડશે? સમજી લઈએ એક એક્ઝામ્પલ સાથે. સમજી લો કે હું cos ઇનવર્સ 1/2 સાથે મલ્ટીપ્લાય કરું છું. તો અહીંયા cos ઇનવર્સ 1/2 થશે, અહીંયા cos ઇનવર્સ x થશે અને અહીંયા cos ઇનવર્સ 1 થશે. તો હવે આપણને ખ્યાલ છે કે cos ઇનવર્સ 1/2 નો આન્સર કેટલો થાય? π/3 અને અહીંયા 1 નો આન્સર કેટલો થાય? 0. આવું કદી પણ પોસિબલ નથી કે π/3 નાનો થાય અને 0 મોટો થાય. તો આ જે વિધાન જે છે આ વિધાન કેવું પડશે? ખોટું પડે વિધાન, બરાબર. આ વિધાન કેવું પડે? ખોટું વિધાન પડે. એટલા માટે આપણે શું કરવી પડશે? સાઇન ને ચેન્જ કરવી પડશે. એટલે ઘટતું વિધેય એનો મતલબ એવો થાય કે જેમ જેમ વેલ્યુ ઇન્ક્રીઝ કરતા જઈએ, એટલે કે પેલા 1/2 હતી અને પછી 1 સુધી જઈએ છીએ આપણે. એટલે જેમ જેમ વેલ્યુ ઇન્ક્રીઝ કરતા જઈએ તેમ તેમ એના જવાબમાં ઘટાડો થતો જાય તો એને ડિક્રીઝિંગ ફંક્શન કહેવામાં આવે છે. તો એવા સમયમાં આપણે શું કરવું પડે? એવા સમયની અંદર આપણે લિમિટ ચેન્જ કરવી પડશે. તો લિમિટ ચેન્જ કરવી પડશે તો અહીંયા શું લખાશે? તો cos ઇનવર્સ 1 less than or equal to cos ઇનવર્સ x less than or equal to cos ઇનવર્સ 1/2. તો અહીંયા હું ડાયરેક્ટ લખું છું, બરાબર. તો cos ઇનવર્સ 1/2 નો આન્સર શું આવશે? π/3 અને cos ઇનવર્સ 1 નો આન્સર શું આવે? 0. અને આપણે cos ઇનવર્સ x શું સપોઝ કરેલા છે? θ સપોઝ ઓલરેડી કરેલા છે. હવે આપણે શું કરીએ? 3θ ચેક કરવાના છે. તો હું 3 વડે મલ્ટીપ્લાય કરી નાખીએ. તો 3 વડે મલ્ટીપ્લાય કરીએ તો અહીંયા લખાશે 0, અહીંયા લખાશે 3θ અને અહીંયા લખાશે π. હવે એવું કહી શકીએ કે 3θ કોની વચ્ચે છે? તો 3θ belongs to 0 to π ની વચ્ચે છે અને આપણો આન્સર કોની વચ્ચે જોઈએ? તો 0 to π ની વચ્ચે જ જોઈએ છે. એટલે આનું બ્રેકેટ છે આપણે ડાયરેક્ટ ઓપન કરી શકીએ છીએ. તો અહીંયા શું લખી શકાય? 3θ લખી શકાય. તો 3 into θ is equal to કેટલા લખી નાખીએ આપણે? cos ઇનવર્સ x. જે વસ્તુ આપણે પ્રૂવ કરવાની જ હતી. તો 3 cos ઇનવર્સ x is equal to કેટલા લખાશે?